આ મારા બચપણના ગામ જનકપુરની વાત છે. વૃક્ષમાંથી કલસોર વરસતું અને ઘઉંના ડુંડામાંથી જીવન, વાદળમાંથી અમી વરસતું, પ્રકૃતિ થતી સજીવન. ઝાડ પાનમાં અમે ડોકાતા, પક્ષી જેવું જીવન. ઘટાટોપ વૃક્ષ આંબલી કેરું કદંબ સરીખું લાગે, એના દર્શન કરવા માત્રથી રોગ બધાએ ભાગે. બચપનમાં લીલોતરી ઉગી ઝાડ સરીખું લાગે, બાકીનું આખું જીવન હવે જંજાળ પડીખું લાગે. સાપ લીસોટા ડેમની ગલીઓ વિકરાળ કાળસી લાગે, ફરી જનકપુરની ગલીઓમાં રમવાની ઈચ્છા જાગે. પૈસાના વૃક્ષો અહીં ઉગ્યા, ખંખેરતા જીવન ભાગે. ફાંટ ભરી ભરી ભેગું કરીએ તોય મુઠ્ઠી ખાલી ખમ લાગે. ભાવ જીવનની ભભૂત લગાવી જનકપુરમાં ફરતા, અહીં ભૌતિકવાદનું ભૂત ધૂણાવી મારું મારું કરતા. ઘર ખડું ને ખેતર ત્યાંના દેવસ્થાન સા લાગે. ઘર ખડું ને ખેતર ત્યાંના દેવસ્થાન સા લાગે. વળી વળીને તીરથ કરવાની ઈચ્છા મનમાં જાગે. સામાન સાથે ધૂળ જનકપુરની સોનાયડામાં પડી છે. બા બાપુજીનો પરસેવો થઈ ખેતરમાં એ ભળી છે. તેથી સોનારડાની ભૂમિમાં પણ જનકપુરની શ્વાસ જાગે. બા બાપુજીની યાદો ત્યાં છે, તેથી જનકપુરની પદવી માગે.